જેને સત્સંગ થયો, જેને ભગવાનનું સ્વરૂપ ઓળખાણું, એનો સંસાર નિર્ગુણ થઈ ગયો, એનું જીવન નિર્ગુણ થઈ ગયું, દિવ્ય થઈ ગયું. શું સમજાણું? છેલ્લે વાત આવી લ્યો. રસિક ચરિત્ર જે ગાય એને ભક્ત કહેવાય. પ્રાકૃત ચરિત્રમાં દિવ્ય ભાવ એનું નામ ભક્તિ મધ્યના દશમામાં કહ્યું. પ્રાકૃત ચરિત્રનું ગાન કરે એનું નામ ભક્તિ. એ ભક્તિ જ્ઞાન વૈરાગ્ય કરતા પણ અધિક છે, વિશેષ દૈવત છે. જ્ઞાન વૈરાગ્યમાં દૈવત તો છે પણ ભક્તિ જેટલું નથી. જ્ઞાન વૈરાગ્યમાં દૈવત તો છે પણ ભક્તિ જેટલું નથી. એવી ભક્તિ નવધા ભક્તિ તો છે જ. એ તો પરાપૂર્વથી દરેક આચાર્યો, દરેક ધર્મ પ્રચારકો શાસ્ત્રોમાં લખતા જ આવ્યા છે. અને પરંપરામાં નવધા ભક્તિ દરેક આચાર્યોના સમાજમાં કે શિષ્યોમાં કે દરેક સંપ્રદાયોમાં નવધા ભક્તિ છે જ, કરવી જ જોઈએ, જરૂરી છે. પણ એ નવધા ભક્તિ સાકાર સ્વરૂપ માટે થાય તો સાકાર ભક્તિ કહેવાય. તો ભક્તિ સાકાર થઈ ગઈ. સાકાર સ્વરૂપ મનુષ્ય રૂપ ભગવાન કે ભગવાનના ભક્ત એ આપણા જેવા લાગે છે એટલે નિરાકારી ભક્તિ થઈ ગઈ. આપણા જેવા લાગે છે. પંચાળાના 7મામાં કહ્યું, પોતે જેમ જન્મે, બાળક થાય, યુવાન થાય, વૃદ્ધ થાય અને મરી જાય, એમ ભગવાનને પણ દેખે. લ્યો,